હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મગની દાળના નવા નાસ્તાની રેસિપી. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને ડિલિશિયસ બને છે આ મગની દાળનો નાસ્તો. સાથે આ નાસ્તામાં આપણે આથો લાવવાની પણ ઝંઝટ નથી રહેતી અને ફટાફટ તમે એને સવારના નાસ્તામાં બનાવી શકો છો. તો ચાલો જોઈ લઈએ એકદમ પ્રોટીનથી ભરપૂર એવો આ મગની દાળના નવા નાસ્તાની રેસિપી. અને ફ્રેન્ડ્સ, મારી રીત સારી લાગે તો મારી ચેનલ કિચકુકને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી હું જ્યારે પણ નવી રેસિપી લઈને આવું તો તેની નોટિફિકેશન બધા કરતાં તમને પહેલાં મળી જાય. અને આ સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી હોય છે. તો આ મગની દાળનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ફોતરા વગરની મગની દાળ લીધી છે. અહીંયા મેં 1 કપ જેટલી લીધી છે. જો તમારી પાસે આવી રીતે કપ ના હોય તો 1 વાટકી જેટલી મગની દાળ લેવી અને તેની ચોથા ભાગની આપણે અડદની દાળ લેવાની છે. તો તમે જોઈ શકો છો 1/4 કપ જેટલી મેં અહીંયા અડદની દાળ લીધી છે. હવે આ બંને વસ્તુને આપણે 3 થી 4 પાણીએ ધોઈ લેવાની છે અને પછી તેને 1 કલાક સુધી પલાળી રાખવાની છે. તો મેં આ પહેલેથી જ એને પલાળીને તૈયાર રાખી હતી. તમે જોઈ શકો છો મેં અહીંયા તમને બતાવવા માટે બંને અલગ અલગ પલાળી હતી. તમારે જો બંનેને એકસાથે પલાળવી હોય તો એકસાથે પણ પલાળી શકાય છે. હવે આમાં જે વધારાનું પાણી છે તે બધું આપણે એને કાઢી લઈએ. હવે તમે જોઈ શકો છો બધું પાણી બહાર કાઢી લીધું છે. હવે આને આપણે મિક્સરમાં પીસવાનું છે. હવે આમાંથી થોડુંક બેટર આપણે આ મિક્સરના જારમાં લઈ લઈએ. તમારે એકસાથે બધું મિક્સરમાં પીસી લેવું હોય તો એકસાથે પણ પીસી શકાય. હવે આને આપણે જરૂર હોય એટલું પાણી ઉમેરીને ઘાટું બેટર બનાવી લેવાનું. તો તમે જોઈ શકો છો આવું સરસ ઘાટું બેટર બનાવીને તૈયાર કરી લેવું. આ માપથી તમે 3 થી 4 વ્યક્તિને સર્વ કરી શકો તેટલો નાસ્તો બનીને તૈયાર થશે. હવે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, 1/4 કપ એટલે કે 4 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા ગાજર, 1/4 કપ ઝીણી સમારેલી ડુંગળી, 1/4 કપ ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરવા. અહીંયા શાકભાજી જેટલું ભાવે એટલું તમે ઉમેરી શકો છો. જે તમારા ઘરમાં અવેલેબલ હોય તે તમે અહીંયા ઉમેરી શકો છો. હવે આને સરસ મિક્સ કરી દેવાનું. સાથે આપણે થોડુંક કલર લાવવા માટે 2 ચપટી જેટલી હળદર ઉમેરું છું. આ ટોટલી ઓપ્શનલ છે, જો ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકાય. અને તીખાશ માટે 1 મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરવાના. અહીંયા તમારે આદુ મરચાંની પેસ્ટ ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકાય. હવે આમાંથી જેવડી સાઇઝની તમારે પેનકેક બનાવવી હોય એટલું જ બેટર લેવાનું અને એટલામાં જ આપણે સોડા ઉમેરવાનો. આમાંથી તમે હાંડવો પણ બનાવી શકો છો. હાંડવો પણ ટેસ્ટી બનશે. હવે આમાં 1/3 ચમચી એટલે કે ત્રીજા ભાગની નાની ચમચી જેટલો ઈનો ઉમેરવાનો. ઈનો જેટલો વાપરવું હોય એટલો જ ઉમેરવાનો. અહીંયા જેટલું જોઈએ એ પ્રમાણે સોડા ઉમેરતા જજો, નહીંતર પછી સોડા ડીએક્ટિવેટ થઈ જશે અને ટેસ્ટ પણ સારું નહીં આવે. ઈનો ઉમેરીને પાણી ઉમેરીને મિક્સ કરી લેવું. પછી મેં આવડી એક નાની અમથી પેન લીધી છે. તમારે મોટી પેનમાં બનાવવા હોય તો તેમાં પણ બનાવી શકાય. હવે તેમાં 1 થી 2 ચમચી જેટલું તમારે બહારનું પડ ક્રિસ્પી બનાવવું હોય એ પ્રમાણે તેલ ઉમેરવાનું. 2 મોટી ચમચી જેટલું મેં તેલ ઉમેર્યું છે અને તરત જ આપણે જે બેટર બનાવીને રાખ્યું એ ઉમેરી દેવાનું. અહીંયા જેટલું બેટરમાં સોડા બનાવ્યો. હવે ઉપરથી ગાર્નિશિંગ માટે મેં જાડું ખમણેલું ગાજર અને જાડું ખમણેલું બીટરૂટ એટલે કે બીટ ઉમેરી દીધું છે. દેખાવમાં એકદમ સરસ લાગશે. જો તમારી પાસે આ ના હોય તો ઉપરથી થોડાક ધાણા ભાજી ઉમેરી દેજો, તે પણ સરસ લાગશે. હવે એને આપણે ઢાંકીને 5 મિનિટ એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દઈએ. 5 મિનિટ પછી આપણે તેને એક વખત ફેરવી લેવાનું. તમે જોઈ શકો છો નીચેનું પણ એકદમ સરસ ક્રિસ્પી બની ગયું છે. તો હવે આપણે નીચેની સાઈડ પણ 2 થી 3 મિનિટ ચડવા દઈએ અને જરૂર હોય તો આવી રીતે થોડુંક તેલ ઉમેરી દેવાનું. ને હવે 2 થી 3 મિનિટ પછી આપણે પાછું એક વખત એને ફેરવી લઈએ. હવે નીચેની સાઈડ પર પાછું 1 થી 2 મિનિટ ચડવા દેવાનું. આવી રીતે તમે 2 થી 3 વખત ફેરવતા ફેરવતા આવી રીતે નાસ્તો બનાવી લેવાનો. તો બસ તૈયાર થઈ ગયો છે. આપણે એને સર્વ કરી લઈએ. તમે એને દહીંની ચટણી, લીલી ચટણી, લાલ ચટણી, ટોમેટો સોસ કે પછી નાળિયેરની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તમને ખૂબ જ પસંદ આવશે. તો તમે આ ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી છે. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો
અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો. અને બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે એન્જોય કરો આ પ્રોટીનથી ભરપૂર એવો હેલ્ધી મગની દાળનો નવા નાસ્તાની રેસીપી. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ.